જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું છું હાર્દિક શેખલિયા. આઈસીએસ ના ડિજિટલ પ્લેટફોર્મમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે તારીખ 31 જાન્યુઆરી અને 1 ફેબ્રુઆરીના મહત્વપૂર્ણ કરંટ અફેર વિશે વાત કરવાના છીએ, અને આ કરંટ અફેર આવનારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ ઉપયોગી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ફટાફટ કરંટ અફેર જોઈએ. હવે વિડીયોની શરૂઆત કરતા પહેલા વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી આ ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના કરંટ અફેરના મેઇન ટોપિક્સ કયા કયા છે જોઈએ. તો પહેલું છે ઇન્ફેક્ટ T81, ત્યાર પછી આપણે જોવાનું છે સ્ટાર પ્રોજેક્ટ, ત્યાર પછી આપણે જોવાનું છે પ્રબુદ્ધ ભારત, ચોથું બુલેટ ટ્રેન પ્રોજેક્ટ, બાંધકામનો કોન્ટ્રાક્ટ એલએનટી કંપનીને આપવામાં આવ્યો, ત્યાર પછી ચોરી ચોરા શતાબ્દી સમારોહનું ઉદઘાટન. તો આટલા ટોપિક આપણે આજના કરંટ અફેરમાં જોવાના છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, તારીખ 30 જાન્યુઆરી નો જે આપણો કરંટ અફેર નો જે વિડીયો હતો એની અંદર મેં તમને એક પ્રશ્ન પૂછ્યો હતો, કયો, કે યુએનઈપી યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટ પ્રોગ્રામ નું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે. તો એ હેડક્વાર્ટર આવશે નેરોબી કેન્યા ખાતે, તેનું હેડક્વાર્ટર આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપને ખબર છે કે આંતરરાષ્ટ્રીય જેટલી સંસ્થાઓ છે એના હેડક્વાર્ટર આપણી ક્લાસ 3 ની એક્ઝામ તેમજ જીપીએસસી ની એક્ઝામમાં ખૂબ પૂછાતા હોય છે. તો આપણે જ્યાં સ્ટેટિક જીકે છે, જે સ્ટેટિક એમસીક્યુ છે, એને આપણે બધા યાદ રાખી લેશું અને વારંવાર રિવિઝન કરશું, તેથી જો પરીક્ષામાં પૂછાનું હોય તો આપને એનો જવાબ સાચો આપી શકીએ. અને અથવા જો આપને ખબર હોય અમુક સારી સારી સંસ્થાઓના હેડક્વાર્ટર, તો જો તમને જોડકા જોડોમાં પ્રશ્ન પૂછ્યો હોય તો તમને એલિમિનેટ કરવામાં પણ ફાયદો રહે. હવે આગળ વાત કરીએ તો પેલું છે ઇન્ફેક્ટ T81. તો શું છે? તો અમે જોઈ શકો છો એક જહાજ છે ઇન્ફેક્ટ T81. તો સુપર ડોરા MK2 ક્લાસ ની ઇન્ડિયન નેવલ ફાસ્ટ એટેક ક્રાફ્ટ ઇન્ફેક્ટ T81 ને 20 વર્ષથી વધુ સમય સુધી દેશની સેવા કર્યા બાદ 28 જાન્યુઆરી 2021 ના રોજ મુંબઈના નેવલ ડોકયાર્ડ ખાતેથી તેને સેવાનિવૃત્ત કરવામાં આવી હતી. હવે ઇન્ફેક્ટ T81 નું તમને નામ પૂછે તો શું થશે? તો IN માં ઇન્ડિયન નેવલ, પછી FSC એટલે ફાસ્ટ એટેક ક્રાફ્ટ, T81 આ એનું પૂર્ણ નામ થશે, અને તમને પરીક્ષામાં જો પૂછાણું હોય તો તમને આવડે. હવે આ જે ક્રાફ્ટ છે જે આપણું નેવીનું, એને 20 વર્ષ સુધી દેશની સેવા કરી અને તેને ત્યારબાદ હવે બહુ જૂનું થઈ ગયું, એટલા માટે એને મુંબઈનું નેવલ ડોકયાર્ડ છે ત્યાંથી સેવાનિવૃત્ત કરવામાં આવી. તો આપણા માટે આ મહત્વપૂર્ણ કરંટ અફેર કહેવાય. હવે આ એવું ક્રાફ્ટમાં શું છે? તો એની ખાસિયત છે તે 60 ટન વજન સાથે લઈ જતું એવું 25 મીટર લાંબુ જહાજ ઇઝરાયલની MS રમતા કંપનીના સહયોગથી ગોવા શિપયાર્ડ લિમિટેડમાં બનાવવામાં આવ્યું હતું. તેમને 1999માં ભારતીય નૌકાદળમાં સામેલ કરવામાં આવી હતી. ઇઝરાયલના સહયોગથી બનાવવામાં આવી હતી અને કઈ જગ્યાએ? ગોવા શિપયાર્ડમાં બનાવવામાં આવી હતી અને તેને 1999માં ભારતીય નૌકાદળમાં સામેલ કરવામાં આવી હતી. બીજું શું છે? આ જે છે ક્રાફ્ટ એ છીછરા પાણી માટે બનાવવામાં આવેલું અને આ જહાજ 45 નોટ્સ સુધી ગતિ હાંસલ કરી શકે છે. KNOTS આવશે. હવે 1 નોટ્સ બરાબર શું થશે? 1 નોટિકલ માઇલ પ્રતિ અવર થાય. તો 1 નોટ્સ બરાબર 1.852 કિમી પ્રતિ અવર તેમ થશે. હવે જે નોટિકલ માઇલ છે જે દરિયાની ઝડપ હોય એમાં નોટિકલ માઇલમાં આપવામાં આવે છે. તો 1 નોટ્સ બરાબર 1.852 કિલોમીટર પ્રતિ કલાક થશે. જો આવું તમને પ્રશ્નમાં પૂછાય જાય તો તમારે આ એક યાદ રાખવાનું. તો 45 નોટ્સ સુધી ગતિ હાંસલ કરી શકે છે અને તે દિવસ રાત દેખરેખ અને જાસૂસી, સર્ચ એન્ડ રેસ્ક્યુ, મરીન કમાન્ડોના ઓપરેશન અને ઘૂસણખોરો જે આપણા દરિયાની અંદર ઘૂસણખોરો જે આવે છે એને રોકવા માટે તેમની હાઈ સ્પીડ ક્ષમતા હતી. તો એ ખૂબ સારું એવું ગતિ એની હતી, તેથી આપણને જે ઇન્ડિયન નેવીને ખૂબ ફાયદારૂપ થયેલું આ ઇન્ફેક્ટ T81 ને હવે સેવાનિવૃત્ત કરવામાં આવ્યું છે. ત્યાર પછી બીજું છે સ્ટાર પ્રોજેક્ટ. તો સ્ટાર પ્રોજેક્ટ શું છે? તો શિક્ષણ મંત્રાલયનો સ્ટાર્સ પ્રોજેક્ટ, એનો સ્ટાર્સ પ્રોજેક્ટનું પૂરું નામ શું થશે? સ્ટ્રેન્થનિંગ ટીચિંગ લર્નિંગ એન્ડ રિઝલ્ટ ફોર સ્ટેટ્સ. તો S ફોર સ્ટ્રેન્થનિંગ, T ફોર ટીચિંગ લર્નિંગ, A બરાબર એન્ડ, R બરાબર રિઝલ્ટ એન્ડ RS બરાબર સ્ટેટ્સ. તો આ સ્ટાર્સ પ્રોજેક્ટનું જો તમને પૂરું નામ પૂછાય તો તમારે આ યાદ રાખવાનું છે. ના અમલીકરણ માટે એટલે કે નાણાકીય સમર્થન માટેના કરાર પર શિક્ષણ મંત્રાલયની સાથે આર્થિક બાબતોનો વિભાગ, ડિપાર્ટમેન્ટલ ઓફ ઇકોનોમિક અફેર્સ અને વિશ્વ બેંક વચ્ચે હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. તો આ જે સ્ટાર્સ પ્રોજેક્ટ છે જે આપણે શિક્ષણમાં લાવવાના છીએ, તો એના માટે
જે લોન છે એ આપણા વિશ્વ બેંકે આપને આપેલી છે, એમાં શું હશે તો એમાં કયા કયા રાજ્યનો સમાવેશ થાય છે, તો હિમાચલ પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, કેરળ અને ઓડિશા જેવા 6 રાજ્યોની અંદર ભારતીય શાળા શિક્ષણ પ્રણાલી જે અત્યારની જે હાલની હાલની જે પ્રણાલી છે શિક્ષણ પ્રણાલી એમાં ઉપર દેખરેખ રાખવાનો, એક અહેવાલ બનાવવાનો, ત્યાર પછી તેની અહેવાલ ઉપરથી નક્કી કરવાનું કે હવામાં શું સુધારો કરવો છે એની કલ્પના કરવામાં આવી છે. તમે જોઈ શકો છો આ સ્ટાફ પ્રોજેક્ટ છે, એમાં જો વિદ્યાર્થી છે, આ બાળકો છે, એ ખૂબ જ હશે છે. જો એનું સારું એવું શિક્ષણ આપવામાં આવશે તો એની આવનારી પેઢી પણ સુધરશે અને આપણું ભારત દેશનું ભવિષ્ય પણ સુધરશે. તો આ સ્ટાર્સ પ્રોજેક્ટ માટે વિશ્વ બેંક અને ભારતનું જે શિક્ષણ મંત્રાલયની સાથે ડિપાર્ટમેન્ટલ ઓફ ઇકોનોમિક વચ્ચે હસ્તાક્ષર MOU કરવામાં આવ્યા છે અને સ્ટાર્સ પ્રોજેક્ટનું તમારે પૂરું નામ યાદ રાખવાનું છે. હવે બીજું અમલીકરણની વ્યવસ્થા કેવી હશે, તો શિક્ષણ મંત્રાલય મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન જેનું પહેલા નામ HRD હતું, હ્યુમન રિસોર્સ ડેવલપમેન્ટ હતું, ના શાળા શિક્ષણ અને સાક્ષરતા વિભાગ એટલે ડિપાર્ટમેન્ટલ ઓફ સ્કૂલ એજ્યુકેશન લિટરેસી હેઠળ નવી કેન્દ્ર પ્રાયોજિત યોજના તરીકે સ્ટાર્સ પ્રોજેક્ટ લાગુ કરવામાં આવશે, જે સેન્ટ્રલી સ્પોન્સર, કેન્દ્ર પ્રાયોજિત એટલે સેન્ટ્રલી સ્પોન્સર યોજના કહેવાય. હવે એમાં DY.SEL અને MOE રાષ્ટ્રીય સ્તરે મુખ્ય અમલીકરણ એજન્સી છે, મુખ્ય અમલીકરણ એજન્સી નોડલ એજન્સી કહેવાય, જે રાષ્ટ્ર સ્તરે એનું ધ્યાન રાખશે, જ્યારે રાજ્ય સ્તરે આ પ્રોજેક્ટ સંકલિત રાજ્ય અમલીકરણ સોસાયટી દ્વારા સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત લાગુ કરવામાં આવશે. ઉપર કેન્દ્રમાં તો એક યોજના, કેન્દ્રમાં ડિપાર્ટમેન્ટલ ઓફ મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન છે એ ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી જે રાજ્ય છે, રાજ્યની અંદર જે અલગ અલગ જે એજ્યુકેશન માટેની સંસ્થાઓ છે આ એનું કામ કરવાનું છે. હવે મહત્વની જાણકારી શું છે, તો આની અંદર 5 વર્ષના સમયગાળામાં 500 મિલિયન અમેરિકન ડોલર અંદાજે 3,750 કરોડ રૂપિયા જેવું થાય જેટલી સહાય વર્લ્ડ બેંકની નાણાકીય સહાય અને સહભાગી રાજ્યોમાંથી રાજ્ય હિસ્સા તરીકે આવતા બાકીના સ્ટાર્સ પ્રોજેક્ટનો કુલ પ્રોજેક્ટ ખર્ચ 5,718 કરોડ રૂપિયા છે. હવે વર્લ્ડ બેંકની સહાય, વર્લ્ડ બેંકની સહાય છે કેન્દ્રને જ આપવામાં આવેલી છે, નહીં કે રાજ્યને. હવે બાકીનો જે ખર્ચો છે એ રાજ્ય દ્વારા ભોગવવામાં આવશે અને આમ રીતે સ્ટાર્સ પ્રોજેક્ટ છે એનો કુલ ખર્ચો 5,718 કરોડ રૂપિયા છે. બીજું શું છે આગળનો કરંટ અફેર, તો પ્રબુદ્ધ ભારત. પ્રબુદ્ધ ભારત શા માટે ચર્ચામાં છે, કારણ કે તાજેતરમાં પ્રધાનમંત્રી મોદીએ 31 જાન્યુઆરી 2021 ના રોજ પ્રબુદ્ધ ભારતની 125મી વર્ષગાંઠની ઉજવણીને સંબોધિત કરશે. એટલે હવે જે થઈ ગઈ છે, હાલમાં તે અદ્વૈત આશ્રમ દ્વારા પ્રકાશિત થાય છે. તો હવે આ અદ્વૈત આશ્રમ છે ક્યાં આવેલો છે, તો અદ્વૈત આશ્રમ જે છે માયાવતી, જે ઉત્તરાખંડમાં માયાવતી આવેલું છે ત્યાં આવેલો છે. હવે પ્રબુદ્ધ ભારત, પ્રબુદ્ધ ભારત એ શું છે, તો આ પ્રબુદ્ધ ભારત તમે જોઈ શકો છો, પ્રબુદ્ધ ભારત એક મેગેઝિન છે જે મંથલી પ્રકાશિત થાય છે. એ પ્રબુદ્ધ ભારત રામકૃષ્ણ મિશનનું માસિક સામયિક છે, મંથલી મેગેઝિન છે, જેની શરૂઆત સ્વામી વિવેકાનંદે 1896માં કરી હતી. હવે ભારતના પ્રાચીન આધ્યાત્મિક જ્ઞાનના સંદેશ પ્રસાર માટે પ્રબુદ્ધ ભારત સામયિક એક મહત્વપૂર્ણ માધ્યમ રહ્યું છે અને હજી પણ તેમનું પ્રકાશન ચાલુ છે. બીજું શું કે તેનું પ્રકાશન ચેન્નઈ, પહેલાનું મદ્રાસ હતું ત્યાંથી શરૂ કરવામાં આવ્યું હતું, જ્યાં તે 2 વર્ષ સુધી પ્રકાશિત થયું, ત્યારબાદ તે અલમોરાથી પ્રકાશિત થયું હતું. બાદમાં એપ્રિલ 1899માં તે અદ્વૈત આશ્રમ ખાતે ખસેડવામાં આવ્યું હતું અને ત્યાંથી તે પ્રકાશિત થાય છે. તો અદ્વૈત આશ્રમ ક્યાં આવેલો છે, માયાવતી ઉત્તરાખંડમાં આવેલો છે. હવે તમારે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જે સ્વામી વિવેકાનંદ છે એની શરૂઆત કરી હતી, હવે આપણે સ્વામી વિવેકાનંદ વિશેના જે એની જન્મ જયંતિ છે ક્યારે ઉજવવામાં આવે છે, તો 12 જાન્યુઆરીના રોજ એની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. અને આજે 12 જાન્યુઆરી છે એને આપણા ભારત દેશની અંદર રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 12 જાન્યુઆરી રાષ્ટ્રીય યુવા દિવસ એ ઉજવવામાં આવે છે. તો આપણે આ યાદ રાખવાનું છે. બીજું આગળનું કરંટ અફેર, તો બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટેના બાંધકામનો જે કોન્ટ્રાક્ટ છે LNT કંપનીને આપવામાં આવ્યો છે. તો હવે LNT કંપની છે એને એક બુલેટ ટ્રેન પ્રોજેક્ટ છે એના ઉપર જે બુલેટ ટ્રેન દોડવાની છે એના પાટા છે એના માટેના જે બ્રિજ બનાવવાના હોય છે એના માટેનો કોન્ટ્રાક્ટ એને મળ્યો છે. તો LNT નું પૂરું નામ શું થશે, લાર્સન એન્ડ ટુબ્રો, નહીં કે ટર્બો, લાર્સન એન્ડ ટુબ્રો. એ મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે ₹1,390 કરોડનો કોન્ટ્રાક્ટ મેળવ્યો છે. આ ભારતનો પ્રથમ પ્રોજેક્ટ એવો છે કે જેને LNT મળ્યો. LNT એ નેશનલ હાઈ સ્પીડ રેલ કોર્પોરેશન લિમિટેડ, NH
SRCL જેનું પૂરું નામ થશે નેશનલ હાઈ સ્પીડ રેલ કોર્પોરેશન લિમિટેડ પાસેથી આ પ્રોજેક્ટનો કોન્ટ્રાક્ટ મેળવ્યો છે. જેવો તમે જોઈ શકો છો બુલેટ ટ્રેન છે, જે બુલેટ ટ્રેન અમદાવાદ થી મુંબઈ વચ્ચે દોડવાની છે અને જ્યારે એ બની જશે ત્યારે આપણે વધુ ઝડપથી આપણે મુંબઈ અમદાવાદ મુંબઈ વચ્ચેનું ટ્રાવેલિંગ કરી શકીએ. હવે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ શું છે એના વિશે આપણે માહિતી મેળવીએ તો મુંબઈ અમદાવાદ બુલેટ કોરિડોર છે એનો કોન્ટ્રાક્ટ લાર્સન એન્ડ ટુબ્રોને IHI ઇન્ફ્રાસ્ટ્રક્ચર સિસ્ટમ કન્સોર્ટિયમને આપવામાં આવ્યો છે. LNT ને મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ રેલ કોરિડોર માટે નદી ઉપરથી પસાર થવા માટેના પુલ હોય, જે રેલવે લાઇન હાઈવે હોય તેમજ અન્ય બાંધકામ હોય એના માટે જે 28 લોખંડના પુલ બનાવવાના છે એના માટે લોખંડની જે ખરીદી કરવાની હોય અને એના પુલ હોય એના બનાવટનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. કેટલા? 28 સ્ટીલ બ્રિજ બનશે. તો હવે આ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે અથવા તો મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ રેલ કોરિડોર છે એની નેશનલ હાઈસ્પીડ રેલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા ચલાવવામાં આવી રહી છે. તો આ તમારે યાદ રાખવાનું છે કે કોના દ્વારા અમદાવાદ મુંબઈ હાઈસ્પીડ રેલ કોરિડોર ચલાવવામાં આવશે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ, તો નેશનલ હાઈસ્પીડ રેલ કોર્પોરેશન લિમિટેડ, નહીં કે રેલવે મંત્રાલય. તો આ તમારે યાદ રાખવાનું છે. એના માટે નહીં, એટલે રેલવે મંત્રાલય જ કહો, એના અંતર્ગત એક સંસ્થા છે એના દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે. હવે NHRCL એ જણાવ્યું છે કે આ પ્રોજેક્ટ હેઠળ 28 સ્ટીલ બ્રિજના ફેબ્રિકેશન માટે લગભગ 70,000 મેટ્રિક ટન સ્ટીલનો ઉપયોગ કરવામાં આવશે. આ એક આંકડાકીય માહિતી છે કે જો યાદ રહી તો વાંધો નહીં, બાકી જરૂર નથી. પરંતુ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે LNT ને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને તેના માટે 28 બ્રિજ બનવાના છે, જે આપણા માટે ખૂબ IMP છે. તેમજ તેનું સંચાલન કોણ કરે છે તે પણ આપણે જોઈ લીધું. હવે આગળ વાત કરીએ તો મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ છે એનો બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ ની કુલ લંબાઈ કેટલી છે? 508 કિલોમીટર લાંબો કોરિડોર બનવાનો છે. તે 320 કિમી પ્રતિ કલાકની ઝડપે કામ કરશે. આ ઉપરાંત આ ટ્રેન કોરિડોર ગુજરાત, મહારાષ્ટ્ર અને દાદરા નગર હવેલીમાંથી પસાર થશે. આ ટ્રેન માત્ર 2 થી 3 કલાકમાં 508 કિલોમીટરનું અંતર કાપી નાખશે. તો તેનાથી આપણે ઝડપથી આપણે મુંબઈ જવું, અમદાવાદ થી મુંબઈ જવું હોય તો ઝડપથી પહોંચી શકશું. જે અત્યારે વાર લાગે છે 7 થી 8 કલાક, 10 કલાક જેવું, તો એની સામે આપણે વહેલા પહોંચી શકશું. કોરિડોરની સાથે 12 સ્ટેશનો હશે, એટલે સ્ટેશનો ઓછા કરી દીધા અને સ્ટેશન ઉપર જે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ હશે, બુલેટ ટ્રેન હશે એ થોડીક વાર માટે જ રોકાશે, જેથી કરીને 2 થી 3 કલાકમાં જે 508 કિલોમીટરનું અંતર કાપવાનું છે એ કાપી શકાય. હવે બુલેટ ટ્રેન પ્રોજેક્ટને જાપાન ઇન્ટરનેશનલ કોઓપરેશન એજન્સી જીકાનું પૂરું નામ શું થશે? જાપાન ઇન્ટરનેશનલ કોઓપરેશન એજન્સી દ્વારા પણ ભંડોળ પૂરું પાડવામાં આવે છે. જીકા શું છે? તો જાપાન આંતરરાષ્ટ્રીય સહકાર એજન્સી, એનું ગુજરાતી નામ થશે જીકા, જાપાન ઇન્ટરનેશનલ કોઓપરેશન એજન્સી. તે એક સરકારી એજન્સી છે જે જાપાન સરકાર માટે મોટાભાગનો જે સત્તાવાર વિકાસ સહાય છે એ પહોંચાડવામાં વ્યસ્ત છે. તે વિકાસશીલ દેશોના આર્થિક અને સામાજિક વિકાસમાં મદદ કરે છે. તો આપણે આ જે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ છે એના માટે જીકા પણ આપણને સહાય પૂરી પાડે છે. આગળનું મહત્વનું કરંટ અફેર છે, 5મું ચોરી ચોરા શતાબ્દી સમારોહનું ઉદઘાટન. તો શું છે? પ્રધાનમંત્રી મોદી છે આપણા નરેન્દ્ર મોદી, એ તારીખ 4 ફેબ્રુઆરી 2021 ના રોજ ચોરી ચોરા શતાબ્દી સમારોહનું ઉદઘાટન કરવાના છે અને આ ઉદઘાટન છે એ વર્ચ્યુઅલ રીતે કરવાના છે અને તે ઉત્તર પ્રદેશમાં યોજાશે. બીજું શું, તમે જોઈ શકો છો જે ચોરી ચોરા છે ત્યાં આવેલું જે શહીદ સ્મારક છે તે છે. તો આ પ્રસંગે પ્રધાનમંત્રી એક પોસ્ટ સ્ટેમ્પ પણ બહાર પાડવાના છે. ચોરી ચોરા શતાબ્દી પૂરી થાય છે એના માટે હવે ચોરી ચોરી ઘટનાના શતાબ્દી વર્ષને જે સમર્પિત કરશે. આ ઉજવણીની અંદર શહીદો અને સ્વાતંત્ર સેનાનીઓના પરિવાર પણ જોડાવાના છે. તેની રાજ્યવ્યાપી ઉજવણી પણ યોજાશે ઉત્તર પ્રદેશની અંદર, તે 4 ફેબ્રુઆરીથી શરૂ થવાનું છે અને આ ઉજવણી છે 1 વર્ષ સુધી ચાલુ રહેશે ઉત્તર પ્રદેશની અંદર. ચોરી ચોરા ઘટના શું હતી તે આપણે જોઈએ તો તારીખ 4 ફેબ્રુઆરી 1922 ના રોજ જે બ્રિટિશ ભારત હતું એમાં ચોરી ચોરાની ઘટના બની હતી અને જે હાલ જે ચોરી ચોરા છે એ આધુનિક ઉત્તર પ્રદેશનું ગોરખપુર જિલ્લામાં આવેલું છે. આ ઘટનામાં અસહકાર આંદોલનમાં ભાગ લેનારા દેખાવકારોના એક મોટા જૂથે પોલીસ સાથે અથડામણ કરી હતી અને પોલીસે તેમના પર ગોળીબાર કર્યો હતો. ચોરી ચોરા ઘટનાની અંદર બન્યું એવું હતું કે જે અસહકાર આંદોલન ચાલતું હતું આખા સમગ્ર ભારતની અંદર, પરંતુ
એક ટોળું હતું એને પોલીસ સાથે બાથભીડ કરી અને પોલીસ ની પોલીસ સ્ટેશન ઉપર પણ હુમલો કર્યો. તો પોલીસ વાળાએ પણ સામે હુમલો કરીને એમાં ગોળીબાર કરાવ્યો હતો. તેના બદલામાં વિરોધીએ હુમલો કર્યો હતો, પોલીસ સ્ટેશનમાં આગ લગાડી હતી. આવું એક ઘટના બની હતી જેનાથી ગાંધીજીનું જે છે હૃદય એ ખૂબ દુઃખી થયું હતું. જેનાથી આ ઘટનાની અંદર 3 નાગરિકો અને 22 પોલીસ જવાનોના મોત થયા હતા. આ ઘટનાને પગલે મહાત્મા ગાંધીએ 12 ફેબ્રુઆરી 1922 ના રોજ અસહકાર આંદોલન સ્થગિત કરી દીધું. કારણ કે ગાંધીજી એ સત્યના માર્ગે ચાલવા વાળા હતા, અહિંસામાં માનવા વાળા હતા, તેને હિંસા જરાય પસંદ નહોતી. એટલા માટે પછી એને 12 ફેબ્રુઆરીના રોજ એને આંદોલનને સ્થગિત કરી દીધું. બીજું શું છે અસહકાર આંદોલન વિશે જાણવા જેવું, તો તારીખ આંદોલન 4 સપ્ટેમ્બર 1920 ના રોજ મહાત્મા ગાંધીએ શરૂ કર્યું હતું. આ આંદોલનની શરૂઆત સ્વશાસન અને સંપૂર્ણ સ્વતંત્રતા અથવા પૂર્ણ સ્વરાજ મેળવવાના ઉદ્દેશથી કરવામાં આવી હતી. જે રોલેટ એક્ટ છે અને જલિયાવાલા બાગ હત્યાકાંડ બાદ બ્રિટિશ સુધારો માટે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા ટેકો પાછો ખેંચવાના હેતુથી અસહકાર આંદોલનની શરૂઆત કરવામાં આવી હતી. ત્યાં રોલેટ એક્ટ આવ્યો 1919માં અને ત્યાં અને જલિયાવાલા બાગ હત્યાકાંડ થયો. આમાં ભારતીય હવે એમાં અસહકારની અંદર સહકાર નહીં આપવાનો એનો એવો મતલબ થાય અસહકાર. તો જે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ હતી એના દ્વારા જે આપણે જે સહકાર નહીં આપવો એના માટેનું એક આંદોલન જાહેર કરવામાં આવ્યું. 1919 નો રોલેટ એક્ટ શું છે, તો રાજદ્રોહની સુનાવણીમાં રાજકીય કેદીઓના અધિકારોને સ્થગિત કરવા માટે આ કાળો કાયદો પસાર કરવામાં આવ્યો હતો. અને આ કાયદાએ મહાત્મા ગાંધીને સત્યાગ્રહ એટલે કે સત્યના વિચારને અનુસરવા માટે પ્રેરિત કર્યો હતો. માર્ચ 1919માં રેલવે એક્ટ આવ્યો હતો. અસહકાર આંદોલનની શરૂઆત 1920માં થઈ હતી. જે આ ચોરી ચોરા ઘટના છે એને અનુસંધાને જે ઇતિહાસની જે વાત હતી એ આપણે ચર્ચા કરી. તો વિદ્યાર્થી મિત્રો, આજનું જે કરંટ અફેર છે એ અહીં આપણું પૂરું થાય છે. જો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટમાં પૂછી શકો છો, જેનો અમે જવાબ આપવાની કોશિશ કરીશું. જો વિદ્યાર્થી મિત્રો તમને અમારો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, કારણ કે અમને મોટિવેશન મળતું રહે. અને તેમજ વિદ્યાર્થી મિત્રો, જો તમારા કોઈ સુઝાવ હોય તો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી અમે અમારું આપણું કરંટ અફેર છે જે વધુમાં વધુ સારું બને અને આવનારી પરીક્ષામાં પૂછાય એના માટે આપણે મહેનત કરીએ છીએ. અને તમે ને હું બંને મહેનત કરીએ છીએ. અમે આ વિડીયો બનાવવા માટે ખૂબ મહેનત કરીએ છીએ, જેથી તમે વિદ્યાર્થી મિત્રો અમારા વિડીયોને લાઈક કરી દેજો અને તમારા અન્ય વિદ્યાર્થી મિત્રો જે તૈયારી કરે છે એમને શેર કરી દેજો. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, અમારી જે ICS સંસ્થા છે એના દ્વારા PSI ASI ની એક બેચ ચાલુ કરવામાં આવી છે, જે તારીખ 1 ફેબ્રુઆરીથી શરૂ થઈ ગઈ છે અમારી સુરત ખાતે. હવે આ બેચમાં તમારે એડમિશન મેળવવું હોય તો હજી પણ તમે મેળવી શકો છો અને તમે PSI ASI માટેનું સપનું સાકાર કરી શકો છો. આ માટે તમે અમારી સુરત જે બ્રાન્ચ આવેલી છે ત્યાં આવીને રૂબરૂ સંપર્ક કરી શકો છો, અથવા અમારે આ જે નંબર છે એના ઉપર પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.